नमस्कार बीएम न्यूज़ में आपनું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો ધાનેરા માર્કેટ યાર્ડ ખાતે ભાજપના અગ્રણી શ્રી દ્વારા કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવી। आयोजित बैठक बाद सेवाभावी किशोर सिंह राव निवास स्थाने जई धानेरा शहर कार्यकर्ताओं साथे मीटिंग योजाई थी। आ तमाम भाजपना आगेवानों किशोर सिंह रावे फूलहार अने साफो पहेरावीने स्वागत कर्यु हतु। बनासकांठा भाजपना नवा होद्देदारों पण स्वागत करवामां आव्युं हतु अने तमाम आगेवानोए साथे भोजन लीधुं हतु अने आगामी समय में धानेरा तालुकामां भारतीय जनता पार्टी नुं काम कई रीते वधारे थाय તેના માટેની સમીક્ષા કરવામાં આવી હતી। ડિસા માર્કેટ યાર્ડની ચૂંટણીની મતગણતરી થઈ શરૂ। ડિસા માર્કેટ યાર્ડમાં ખેડૂત વિભાગની 10 બેઠક માટે ગઈકાલે મતદાન યોજાયું હતું, ત્યારે હવે 7 ટેબલ ઉપર 7 રાઉન્ડમાં થશે મતગણતરી। 10 ડિરેક્ટરો માટે 23 ઉમેદવારોના ભાવિનો આજે ફેસલો કરાશે। બપોર બાદ કોંગ્રેસની કે ભાજપની સમર્પિત પેનલનો વિજય થાય તેના ઉપર સૌ કોઈની નજર રહેલી છે। पूर्व धारासभ्य गोवाभाई देसाई और धारासभ्य मावजीभाई देसाई की पैनल साम सामे। बनास जलशक्ति अभियान अंतर्गत दियोदर तालुका ना नवागाम खाते तड़ाव खुल्लू करवा माटे बनास डेरी ना डायरेक्टर ईश्वरभाई पटेल ना हस्ते करायो खातमुहूर्त। गुजरात सरकार बनास डेरी तेमज लोक भागीदारी थी बनास जलशक्ति अभियान अंतर्गत दियोदर तालुका में तड़ावों ऊंडा करवानो अभियान चाली रह्यु छे, जेमा बनास डेरीना डायरेक्टर ईश्वरभाई पटेल की उपस्थिति में दियोदर तालुकाना नवा गामे तड़ाव ऊंडा करवा माटे खातमुहूर्त करवामां आव्युं हतुं, जेमा आगामी समय में अन्य गामों में पण बनास जलशक्ति अभियान अंतर्गत तड़ावों ऊंडा करवामां आवशे। आ प्रसंगे नवा गाम अग्रणी मालाभाई पटेल, जयंतीभाई तेमज बनास डेरी स्टाफ अने ग्रामजनों मोटी संख्या में हाजर रह्या हता। आजे अमारा दियोदर तालुकाना नवा गामे बनास जल शक्ति अभियान द्वारा जेम सरकारश्रीनी भागीदारी तेमज लोक भागीदारी अने आपणो बनासकांठा जिल्लानो कलबाभाई नानजीभाई चेरिटेबल ट्रस्ट द्वारा आजे संयुक्त भागीदारी थी खातमुहूर्त करवामां आव्युं छे। जे तळाव ऊंडू थशे અને જેમાં વરસાદી આવકથી પાણી ભરાશે અને જે જમીનમાં ઉતરશે જેના કારણે અહીંના આજુબાજુનું જમીનમાં જે પાણીનો તળ સચવાઈ રહે એ હેતુથી આજે અહીં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે। દિયોદર તાલુકામાં કેટલા તળાવો પ્રોજેક્ટ છે? દિયોદર તાલુકામાં 7 તળાવો આપણે બનાસ જળશક્તિ અભિયાન દ્વારા ઊંડો કરવાનું કામ ચાલુ થઈ ગયું છે। आ तळाव जे अमारे गुजरात सरकार अने बनास डेरी अने अमारे जे ते लोकोना सहकार थी अने भागीदारी थी जे खूब तळावो हाथ जेटला तो मुहूर्त थई चूक्यो छे अने हजी पण बाकी छे। वधारेमां वधारे तळाव दिवदर तालुकाना ऊंडा थाय अने पाणी आवे एवुं आप सरकार श्रीने जणावा। अमे बधा गोम लोको अने तालुकाना बधा समाजना अने गोम लोकोना बधा आग्रह एवो छे के तात्कालिक तळाव ऊंडा थाय अने भराय एवो अमारी सरकार ने अने चेयरमैन साहब ने विनती है। बनासकांठा जिलाना सरहदी पंथकमां वावनी 71 માતાજીનો 3 દિવસીય ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે। વાવ ગામે વસવાટ કરતા ભાંગરા પરિવારના તેજો અને પુંજો બે વડીલો વર્ષો પહેલા આ વિસ્તારમાં દુષ્કાળ પડતા પોતાના માલઢોળ ચરાવવા માટે પાટણ પંથકમાં આવેલ ચંદ્રુમાણા ગામે ગયા હતા, જ્યાં તેજા પુંજા ભાંગરાને 71 માતાજીએ પ્રસન્ન થઈ દિવસો જતા વાવ પંથકના વળતા પાણી થયા અને ભાંગરા પરિવાર પોતાના દેશ તરફ એટલે કે સરહદી પંથકના વાવ ગામે પરત આવ્યો, જ્યાં 71 માતાજીના સાક્ષાત પરચા મળવા લાગ્યા અને સરહદી પંથકના વાવ ગામે આવેલ રબારી વાસમાં 71 માતાજીનું નાનું મંદિર બનાવ્યું અને લોકો તેજા પૂંજાની ભાંગરાની માતા 71ને પૂજવા લાગ્યા। જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ લોકોમાં માતાજી પ્રત્યેની આસ્થા વધવા લાગી। अनेक माताजीना सेवकोने माताजीए परचा पूर्या, जेम जेम लोकोनी मनोकामनाओ पूर्ण थवा लागता वाव पंथकमां तेजा पूंजा भांगराने 71नुं धाम एक मोटुं आस्थानुं केन्द्र बनी गयुं। भांगरा परिवारने दुष्काळमां चंद्रुमाणाथी परचा पूरी प्रसन्न थयेल मां 71 रबारी समाजना भांगरा परिवारने ધૂણ ચડેલી વર્ષોથી આ પરિવારે માતાજીની પૂજા અર્ચના કરી હતી અને હાલના સમયમાં પણ માતાજીના ભુવાજી શ્રી ઠાકરશીભાઈ ભગવાનભાઈ દેસાઈ માતાજીની પૂજા અર્ચના કરે છે, ત્યારે હાલના ભુવાજી તેમજ સેવકોએ સંકલ્પ કર્યો કે વાવ પંથકમાં 71 માતાજીના મંદિરનું નવનિર્માણ કરીએ અને અતિ ભવ્ય માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરીએ તેવા ઉદ્દેશ સાથે વાવ ખાતે 71 માતાજીનું મંદિરનું નવું નિર્માણ કરવા
ભૂમિપૂજન કર્યું અને જોતજોતામાં ભવ્ય મંદિર તૈયાર કર્યું છે, જે મંદિરમાં પાંચમા મહિનાની પહેલી, બીજી અને ત્રીજી તારીખે ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અનમોલ અવસર યોજવા જઈ રહ્યો છે. વાવ તેજા પૂંજા ભાંગરાની સિકોતરમાના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાના આયોજન ભુવાજી ઠાકરાભાઈ તેમજ સેવકો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. માતાજીના અનમોલ પ્રસંગમાં વાવ સિકોતર માતાજીના ભુવાજી દ્વારા સમગ્ર પંથકના આ અનમોલ પ્રસંગમાં પધારવા તમામ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જાહેર જનતાને સિકોતરમાના ભક્તોને મો દિલથી આમંત્રણ આપું છું. સિકોતરમાનો પ્રસંગ આવે છે પાંચમા મહિનાની પહેલી, બીજી, ત્રીજી. બધા સેવકો આ ગુજરાતની અંદર સિકોતરમાને માનતા હોય એને જાહેર મારો આમંત્રણ છે. દિલથી બધા આવો, ભેગા રહીને પ્રસંગ સિકોતરમાનો સુધરાવો. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢેઢાલ ગામની પ્રાથમિક શાળા શિક્ષણ જગતમાં ઊભી કરી અનોખી સરકારી શાળા તરીકેની નામના. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢેઢાલ ગામની સરકારી પ્રાથમિક શાળા સમગ્ર જિલ્લામાં તેની સુવિધા, શિક્ષણ અને સફળતાના ત્રિવેણી સંગમની આગવી ઓળખ થકી શિક્ષણ જગતમાં એક અનોખી સરકારી શાળા તરીકેની નામના ઊભી કરી છે. સામાન્ય રીતે શહેરી વર્ગમાં સરકારી શાળાઓ પ્રત્યે એક પ્રકારની સૂગ હોય છે અને અમારું બાળક મોંઘી દાટ ફી ભરી ખાનગી સ્કૂલમાં ભણે છે એનું ગૌરવ હોય છે. પરંતુ ઢેઢાલ જેવી પ્રાથમિક શાળા હોય તો દરેક વાલી એમ જ છે કે મારું બાળક પણ આવી સરકારી સ્કૂલમાં ભણે. સામાન્ય રીતે ગામડા ગામની સરકારી શાળાઓમાં અભ્યાસની સાથે ઇતર પ્રવૃત્તિઓ અને શૈક્ષણિક સાધન સુવિધાઓનો અભાવ હોય છે, પરંતુ ઢેઢાલ ગામની સરકારી પ્રાથમિક શાળામાં આચાર્ય શ્રી કિરણકુમાર પરમાર, શાળા પરિવાર અને લોકફાળા દ્વારા બાળકોના શિક્ષણ અને ભાવિ ઘડતર માટે અભિનવ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જેના થકી સરકારી પ્રાથમિક શાળામાં જવલ્લે જ જોવા મળે એવી વિજ્ઞાન પ્રયોગશાળા અને પુસ્તકાલયનું નિર્માણ શક્ય બન્યું છે, જેના લાભ થકી વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડતરની નવી દિશા ખુલી છે. આ વિજ્ઞાન પ્રયોગશાળા વિદ્યાર્થીઓને વિજ્ઞાન જેવા અઘરા વિષયને સમજવામાં ઉપયોગી બની છે, તો તેના થકી વિદ્યાર્થીઓની વિજ્ઞાન વિષયમાં રસ અને રુચિ પણ વધી ગઈ છે. વિજ્ઞાનના અમુક સાધનો, રસાયણો, જેના ફક્ત નામ જ સાંભળ્યા હતા એવા પદાર્થો અને સાધનોથી વિદ્યાર્થીઓ પરિચિત બન્યા છે. સાથે સાથે જીવનમાં વિજ્ઞાનનું શું મહત્વ છે તેનાથી પણ વિદ્યાર્થીઓ માહિતગાર બન્યા છે. નમસ્કાર, મારું નામ કોલા ચિનલબેન નાગજીભાઈ છે. હું ઢેઢાલ પ્રાથમિક શાળામાં ધોરણ 8માં ભણું છું. વર્ષની શરૂઆતથી જ અમારી શાળાના શિક્ષકોએ દરેક ટોપિકોની ચર્ચા કરી હતી. દરરોજ ટેસ્ટ લેવામાં આવ્યા હતા, પ્રેક્ટિસ પેપર પણ લેવામાં આવ્યા હતા. તેથી હું મેરિટમાં આવેલ છું અને સમગ્ર ડીસા તાલુકામાં બીજો નંબર લાવેલ છે. તેથી હું મારા માતા પિતાનો, આચાર્યશ્રીનો અને શિક્ષકોનો આભાર માનું છું. નમસ્તે, મારું નામ ઠાકોર કમલેશ નારાયણજી છે. હું ઢેઢાલ પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. વર્ષની શરૂઆતથી જ અમારી શાળાના શિક્ષકોએ અમને NMMSના દરેક ટોપિકની તૈયારી કરાવી હતી. તેમણે તે દરરોજ NMMSના ટેસ્ટ લેતા હતા. તેમણે જૂના વર્ષોના ટેસ્ટ પેપરો પણ લીધા હતા. તેથી હું NMMSની મેરિટ લિસ્ટમાં આવ્યો અને ડીસા તાલુકામાં મારો પ્રથમ નંબર આવ્યો. તે બદલ હું મારા માતા પિતા, આચાર્યશ્રી તેમજ મારા શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અત્રે ઢેઢાલ પ્રાથમિક શાળામાં હું લગભગ તારીખ 31/8/2012 ફરજ બજાવું છું મુખ્ય શિક્ષક તરીકે. શરૂઆતની અંદર હું અહીંયા આવ્યો એટલે જોવા મળ્યું કે બાળકો મોટાભાગે આર્ટ્સ અને કોમર્સ જ રાખતા હોય છે અને નજીકની શાળાઓમાં જ દાખલ થતા હોય છે. પરંતુ અહીંયા આવ્યા પછી મને લાગ્યું કે નહીં, બાળકો માટે કંઈક વિજ્ઞાન પ્રયોગશાળા કે પુસ્તકાલય જેવી કંઈક સારી પ્રવૃત્તિ કરી શકાય એટલા માટે મેં અહીંયા આગળ મારા ગણિત વિજ્ઞાનના શિક્ષકો અને શાળા પરિવાર તેમજ દરેકે દરેક શિક્ષકોને વિશ્વાસમાં લઈ અને શાળા પ્રયોગશાળા, વિજ્ઞાન પ્રયોગશાળા અને પુસ્તકાલય માટે એક નવતર અભિગમ ઉપજાવ્યો અને એની અંદર ગામના દરેકે દરેક લોકોનો ખૂબ જ ફાળો છે. એમના લોકફાળાથી જ આ શક્ય બન્યું છે અને એના કારણે જ આજે અમારી શાળાના, ઢેઢાલ પ્રાથમિક શાળાના લગભગ 18 બાળકોમાંથી 17 બાળકો છે તે સફળતાથી આ પરીક્ષા પાસ કરી અને એની અંદર લગભગ 2 બાળકો પ્રથમ બાળક અને 4 બાળકોમાંથી ડીસા તાલુકાની અંદર પ્રથમ નંબર અને બીજો નંબર અમારી શાળાના જ બાળકોએ મેળવ્યો છે આ વિજ્ઞાન પ્રયોગશાળા, પુસ્તકાલય અને અમારા પાયાના શિક્ષણના કારણે જ.
ખાદી અને ગ્રામોદ્યોગ આયોગના ચેરમેન શ્રી મનોજકુમારના હસ્તે મધુમાખી પાલકોને 500 મધુમાખી બોક્સનું કરાયું વિતરણ। ग्रामोद्योग विकास योजना अंतर्गत बनासकांठा जिलाना लाखणी तालुकाना मडाल खाते खादी अने ग्रामोद्योग आयोगना चेरमेन श्री मनोज कुमारना हस्ते मधुमाखी पालकों ने 500 जेटला मधुमाखी बॉक्सनुं वितरण करवामां आव्युं हतुं। आ प्रसंगे चेरमेन श्री मनोज कुमारे जणाव्युं कि आ जिलाना खेडूतो अने पशुपालकोना परिश्रमथी श्वेत क्रांति आवी छे। आ बनासनी धरती परथी वर्ष 2016 देशना यशस्वी वडाप्रधान श्री नरेन्द्रभाई मोदीए श्वेत क्रांति ने पण शुरुआत करावी हती। वडाप्रधान श्रीना आह्वानना पगले वर्ष 2017 थी हनी मिशन अंतर्गत खादी ग्रामोद्योग द्वारा मधुमाखी पालन माटे खेडूतोने विनामूल्य बॉक्स आपवामां आवे छे। मधुमाखी पालनना व्यवसायथी खेडूतोने आत्मनिर्भर बनवा तरफ आगळ वधवानी अपील करता तेमणे जणाव्युं कि अत्यार सुधीमां 18,000 थी वधु पशुपालकोने 1,00,000 थी वधु मधुमाखीना बॉक्सनुं वितरण करवामां आव्युं छे। मधुमाखी पालनना व्यवसायथी खेडूतोनी आवकमां नोंधपात्र वधारो थयो छे। आजे हनी मिशन आपणा माटे अगत्यनुं आवकनुं साधन बन्युं छे। चेरमेन श्रीए कह्युं के वडाप्रधान श्री नरेन्द्रभाई मोदीना खादी फॉर नेशन अने खादी फॉर फेशनना सूत्रथी आपणी खादीनी ग्लोबल ओळख बनी छे अने नवी ऊंचाईओ सर करी रही छे। गया वर्षे 1,15,000 करोड़थी वधुनी किंमतनी खादीनुं वेचाण थयुं छे। खादी ग्रामोद्योगना विकास माटे पूज्य महात्मा गांधीजीए जोयेलू सपनू वडाप्रधान श्री नरेन्द्रभाई मोदीना नेतृत्वमां साकार थई रह्युं छे। खादीना उद्योगो विकसाववा माटे खादी अने ग्रामोद्योग आयोग द्वारा विविध योजनाओमां 35% सुधीनी सबसिडी आपवामां आवे छे, त्यारे गामडामां रहेता युवाओ महिलाओने स्वरोजगारी पूरी पाडी आत्मनिर्भर भारतना निर्माण तरफ आगळ वधवा तेमणे अनुरोध कर्यो हतो। 5,50,000 किलोग्राम शहद का उत्पादन हनी मिशन से जुड़े लाभार्थियों और किसानों ने किया है, जिससे करीब 8,50,00,000 रुपए की आय अर्जित हुई है। मित्रों, आज मैं यहां बताना चाहता हूं कि माननीय प्रधानमंत्री जी के आह्वान पर और उन्हीं के खास कार्यक्रम मन की बात के 75वें संस्करण में भी स्वीट क्रांति का जिक्र करते हुए उन्होंने बी फार्मिंग पर जोर दिया था। अपने सबसे पहले मंडाल ग्राम पंचायत की इस पावन भूमि को प्रणाम करता हूं, वंदन करता हूं। आप सब लोगों के आशीर्वाद से आज इस पावन भूमि पे आने का यह अवसर आप सब लोगों ने मुझे केवीएसी के अध्यक्ष के रूप में दिया है। इस मंच के माध्यम से आप सबको कोटि कोटि प्रणाम करता हूं, आप सबसे आशीर्वाद चाहता हूं। साथियों, सबसे पहले श्वेत क्रांति की इस पावन भूमि जिसे बनासकांठा डेयरी ने और आप सब लोगों ने इस भूमि को अपने पसीने की खुशबू से श्वेत क्रांति की एक धरती के रूप में पूरे देश और दुनिया के सामने रखा। आप सभी को याद होगा कि करीब 7 साल पहले 10 दिसंबर 2016 को इसी बनासकांठा के डीसा से हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने स्वीट क्रांति का आह्वान किया था। तब उन्होंने कहा था, जहां श्वेत क्रांति हुई वहां अब स्वीट क्रांति भी होने वाली है। मुझे आज इस मंच से यह बताते हुए ना सिर्फ खुशी बल्कि गर्व की अनुभूति हो रही है कि बनासकांठा से माननीय प्रधानमंत्री जी ने जिस स्वीट क्रांति के लिए अपील किया था उसे पूरे देश में सफल बनाने के लिए केवीआईसी ने वर्ष 2017 में हनी मिशन की शुरुआत की, जिसके अंतर्गत अभी तक 18,000 से भी अधिक मधुमक्खी पालकों को प्रशिक्षण के साथ साथ 1,80,000 मधुमक्खी बॉक्स एवं मधुमक्खी कॉलोनी वितरित की जा चुकी है। मंडाल ग्राम पंचायत में आज माननीय प्रधानमंत्री जी के नेतृत्व में हनी मिशन के तहत आज हमारे यहाँ के किसानों को 500 बी बॉक्सेस वितरण का यह कार्यक्रम होना तय हुआ। आज आसपास के सभी ग्रामवासियों ने आकर हम सब लोगों को आशीर्वाद दिया और माननीय प्रधानमंत्री जी के हनी मिशन के तहत हमारे किसानों की आय और अधिक हो, इस दिशा में केवीआईसी लगातार प्रयासरत है। इसी के तहत आज यह कार्यक्रम हुआ
और आज यहाँ उपस्थित हुए सभी हमारे किसान भाइयों बहनों को मैं शुभकामनाएं देता हूँ, हार्दिक वंदन करता हूँ। उनका आर्थिक स्थिति में और अधिक सुधार हो, उनकी आय में वृद्धि हो, इसी एक अपेक्षा के साथ उनको प्रणाम करता हूँ। धन्यवाद। બનાસકાંઠામાં વીજ ટ્રાન્સફોર્મરમાંથી ઓઇલની ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કરી પાલનપુર તાલુકા પોલીસે 3 શખ્સોને ઝડપી પાડ્યા। बनासकांठा जिला में जुदा जुदा स्थलों वीज ट्रांसफॉर्मर में ऑइल की चोरी करवाना कारस्तान नो पालनपुर तालुका पुलिस पर्दाफाश कर 3 शख्सों ने झड़पी पड़ा है। जमनी पास से रुपया 1.12 लाख ऑइल सहित मुद्दा माल कब्जे लई वधु तपास हाथ धरी थी। बनासकांठा जिला दियोदर तालुकाना कोटड़ा जाड़ा दिलवाड़ा नवा भेसाणा सरदारपुरा पालनपुर तालुकाना सदरपुर वाघणा वेड़ंचा मलाणा लूणवा सहित गामों में छेला बे मास में वीज ट्रांसफॉर्मर में ऑइल चोरी की फरियादों थी थी जेने लईने पोलिस सक्रिय थी थी जेने लईने पालनपुर तालुका पोलिसे ऑइल चोरी कारस्थानों पर्दाफाश कर्यो हतो। जेमने चड़ोतर नजीक एक कमांडर जीप की तलाशी लेता अंदर थी 150 लीटर ऑइल मळी आव्यो हतो। जीप साथ झड़पायेला मूळ दियोदर तालुकाना भोड़ाहाल पालनपुरना चंडीसरना पीराभाई लक्ष्मणभाई ठाकोर अमीरगढ़ना रामपुरा वडलानो भीखाभाई सोमेराभाई दामाने झड़पी पाड्या हता। जेमणे ऑइल चोरी कबूली हती। पोलीसे चोरीनो ऑइल खरीदनारा पाटण जिल्लाना वहाणाना शर्माजी उदाजी ठाकोरनी पण अटकायत करी अने वधु तपास हाथ धरी हती। ज्यां पोलीसनी तपासमां खुलासो थयो हतो के झड़पायेला बन्ने शख्सो वीज ट्रांसफॉर्मरनी उपरना भागे रबरनी कैप भरावी देता हता जेथी वीज प्रवाह रोकाई जतो हतो। पछी ट्रांसफॉर्मरना वाल्वामां रबरनी पाइप नाखी ऑइल काढ़ी नाखता हता। मोटा भागे रात्रि दरमियान चोरी करता हता जेना माटे कमांडर जीपनो उपयोग करता हता। वीज ट्रांसफॉर्मरमांथी चोरी करेल ऑइल बजार करता सारी गुणवत्तावाळुं ऑइल होय वाहनोना एंजिनमां उपयोगी थतुं होय। आरोपीओ तेने वेची मारता हता। जो कि रात्रिना समय आरोपीओ ऑइलनी चोरी करता होवाथी तेमना उपर कोई शक करतुं न हतुं अने तेवो पोलीस पकड़थी दूर हता। जो कि हवे ऑइल चोरी करती गैंग पोलीसना हाथे झड़पाई जता पोलीसे आरोपीओए आ पहला क्या क्या चोरी करी हती अने तेमनी गैंगमां अन्य कोई वधु इसमो छे के केम ते दिशामां वधु तपास हाथ धरी छे। छेल्ला थोड़ा घणा समयथी बनासकांठा जिल्लाना पालनपुर तालुकाना विस्तारमां जे आसपासना गामडाओ छे तथा ज्यां मोटी मोटी डीपीओ आवेलुं छे ए विस्तारमां अमने यूजीवीसीएल कंपनी द्वारा तथा जे मार्बल एसोसिएशननी जे મોટી મોટી ફેક્ટરીઓ છે તે લોકો દ્વારા અમને કમ્પ્લેન મળી રહી હતી કે એમના ડીપીમાંથી એટલે કે જે ટ્રાન્સફોર્મર છે તેની અંદરથી અચાનક જ ઓઇલ ચોરીની ઘટનાઓ સામે આવી રહી હતી। આ ઘટનાઓ એક બાદ એક ઘણી સામે આવતા પોલીસ વિભાગ દ્વારા એના માટે એક અલગથી ટીમ બનાવવામાં આવેલી હતી, સાથે સાથે સાયબર ક્રાઇમની બી મદદ લેવામાં આવી હતી। આ રીતના હ્યુમન સોર્સ અને ઇન્ટેલિજન્સ સોર્સના ટેકનિકલ સોર્સના માધ્યમથી અમે લોકોએ એક ગેંગને પકડી પાડેલી છે। આ ગેંગમાં કુલ 3 જેટલા સભ્યો હાલમાં સામે આવેલા છે કે જેમનું નામ પીરાભાઈ લક્ષ્મણભાઈ ઠાકોર રહે ચંડીસર, ભીખાભાઈ સોમીરાભાઈ દામા રહે વડલા, અને આ લોકો પાસેથી માર્ગ ખરીદના શર્માજી ઉદાજી ઠાકોર છે કે જે પાટણ રહે છે। આ લોકોની જો મોડે સુપરિન્ટેન્ડની વાત કરવામાં આવે તો આ લોકો ટેકનિકલ નોલેજ ધરાવતા હતા, જેના કારણે થઈ અને કે જ્યારે વીજ પ્રવાહ ચાલુ હોય એ સમયે એ લોકો એક રબરની ટ્યુબ બનાવી રબરની ટ્યુબ મારફતે ઉપરના જે વાલ હોય છે તેને ઓપન કરી અને એ જ વખતે ઓઇલને કાઢી લેતા હતા। દરેક ટાંકી જે હોય છે ટ્રાન્સફોર્મરની કે જેને આપણે ડીપીપી કહીએ છીએ તેમાં આશરે 150 લીટર જેટલું ડીઝલ હોય છે। આ ઓઇલને ચોરી કરીને ત્યારબાદ પાટણમાં રહેતા શર્માજી ઉદાજી ઠાકોરને એ લોકો વેચતા હતા અને આ પ્રકારે એ લોકો ચોરી કરતા હતા। હાલમાં એ લોકોએ કુલ 10-15 જેટલી ચોરીઓ કબૂલ કરેલી છે, અમે હાલમાં એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં રાખેલા છે અને ડિમાન્ડ કરી છે કે એમની અમને રિમાન્ડ મળે અને ત્યારબાદ વધારે પ્રકારની ચોરીઓ કે એની ગેંગમાં બીજા કોઈ પણ સભ્યો છે તે પણ સામે આવશે। જો જ્યાં સુધી અમારું નોલેજ છે ત્યાં સુધી જે કબજો છે એમાં અમે લોકોએ 150 લીટરથી વધારે ઓઇલ એટલે કે 1,12,000 મુદ્દામાલ કબજે કરેલો છે। એ સિવાય એ લોકોએ જે ઓઇલ ચોરી કરેલું હતું એ લોકોએ એને વેચી દીધેલું છે અલગ અલગ જગ્યાએ, જેથી કરીને એને રિકવર કરવું મુશ્કેલ છે, પરંતુ એ લોકોએ કોને કોને વેચ્યું છે એ તમામ વ્યક્તિઓના અમે નામ સરનામાં પોલીસ રિમાન્ડ પર હાલમાં મેળવી રહ્યા છીએ। આ ઓઇલ જે છે એ બેઝિક નોર્મલ ઓઇલ જ હોય છે, પરંતુ એની ક્વોલિટી વધારે સારી હોય છે, જેથી કરી અને આ લોકો જે છે એને કોઈ પણ પ્રકારના વાહનમાં ઉપયોગ કરતા હોય છે। આ સિવાય જે જગ્યાએ પંપ ચાલતા હોય એ પંપની અંદર બી ડીઝલની જગ્યાએ આ ઓઇલનો યુઝ કરતા હોય છે।
आ लोग पास थी अमे लोग बे कमांडर जीपो भी कब्जे कर ली है। ये जीपनी अंदर भी एज ए फ्यूअल तरीके भी आ लोग जो है ये आ ऑइलनो ज उपयोग करता था। પાલનપુરના ચિત્રાસણી પાસેની ઘટના સામે આવી છે કે જ્યાં કતલખાને લઈ જવાતા 150 જેટલા પશુઓને બચાવી લેવામાં આવ્યા છે। જીવદયા પ્રેમીઓએ ગાડી રોકાવતા ખાટકીઓએ ફાયરિંગ કરીને હુમલો કર્યા હોય તેવા પણ આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે। ત્યારે પોલીસ અને જીવદયા પ્રેમીઓએ પશુ ભરેલી 10 ગાડીઓને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। સેનજી મહારાજની જન્મ જયંતી નિમિત્તે થરાદમાં ભવ્ય શોભાયાત્રા નીકળી હતી। સેન સમાજના આગેવાન આંબાભાઈ સોલંકી સહિત મોટી સંખ્યામાં સેન સમાજના લોકો શોભાયાત્રા દરમિયાન હાજર રહ્યા હતા। ખેડૂત વિભાગની 10 બેઠકોનું પરિણામ જાહેર કરાયું છે। ભાજપના 9 ઉમેદવારો અને કોંગ્રેસના 1 ઉમેદવાર વિજેતા થયા છે। કોંગ્રેસના ગોવાભાઈ દેસાઈ વિજેતા થયા છે। કોંગ્રેસ સામે ભાજપ પ્રેરિત ઉમેદવારોએ વાંધો રજૂ કર્યો છે। ભાજપ પ્રેરિત ઉમેદવાર જીતેન્દ્ર રાજગોરેએ રીકાઉન્ટિંગની માંગ કરી છે। ડીસા એપીએમસીમાં ભાજપની પેનલ સત્તા સ્થાપશે। કુલ 16 બેઠકોમાંથી 15 બેઠકો ભાજપના ફાળે અને 1 બેઠક કોંગ્રેસના ફાળે નોંધાઈ છે। થોડા દિવસ પહેલાં જ્યારે ચૂંટણી ડિક્લેર થઈ એમાં ભારતીય જનતા પાર્ટીએ 16 લોકોને મેન્ડેટ આપ્યા હતા। એ સમયે ફોર્મ ખેંચવાના દિવસે 6 જણા બિનહરીફ થયા હતા અને 10 માટે ચૂંટણી ખેડૂત પેનલની થઈ। આજે સંપૂર્ણપણે ગણતરી થઈ છે, એમાંથી 16માંથી 15 ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના વિજેતા બન્યા છે। સૌને હું અભિનંદન પાઠવું છું અને ખાસ કરીને હું અમારા શ્રેષ્ઠ નેતૃત્વ પાટીલ સાહેબ અને શ્રેષ્ઠ નેતૃત્વ અમારું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશને આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને આ વિસ્તારના ખેડૂતોને હૃદયપૂર્વક આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર ફરી ભરોસાની ભાજપ સરકારના સૂત્રને સાર્થક કરતા ભાજપ ઉપર વિશ્વાસ કર્યો છે। એના અંતર્ગત આખી બોડી ભાજપને અનુરૂપ થઈ અને આ વિસ્તારના ખેડૂતોના વિકાસ માટે કામ કરશે। આજે ડીસા એપીએમસીની ચૂંટણીની મતગણતરી હતી અને મતગણતરીની અંદર ભારતીય જનતા પાર્ટીના 9 ઉમેદવારો ખૂબ જંગી બહુમતીથી જીત્યા છે। એ બદલ હું સમગ્ર ભારતીય જનતા પાર્ટી હોદ્દેદારો, કાર્યકર્તાઓ, ધારાસભ્યશ્રી, બેંકના પણ ચેરમેનશ્રી સૌનો હૃદયપૂર્વક અને દરેકે દરેક સમગ્ર ડીસા તાલુકાની મંડળી, એના પ્રતિનિધિ, ચેરમેન, મંત્રી અને કમિટી મેમ્બર અને સૌ આગેવાનોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું। અને આ એપીએમસી હર હંમેશો ડીસાના ખેડૂતો માટે અલગ અલગ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે અને એમાં ખાસ કરીને આ વખતે અમે જે ચૂંટણી પ્રચાર કર્યો એ સમયે કીધું છે કે આ વિસ્તારની અંદર પાણીના તળ ઊંડા જાય છે ત્યારે જળ સંચય અને જળ સંગ્રહ માટે પણ આ એપીએમસી સરકારની મંજૂરીઓ લઈ અને એના માધ્યમથી કામ કરશે અને ખેડૂતોના હિતોનું રક્ષણ થાય, વેપારીઓનું પણ સારું થાય એ પ્રકારનું કામ આ એપીએમસી સૌના માધ્યમથી કરશે।